जय महादेव छोकराओ। आपणे उष्मागतिशास्त्र शुरू करी दीधुं। छेल्ले बीजा लेक्चर में प्रणालीनी आंतरिक ऊर्जा कार्य द्वारा केवी रीते बदलाय एनो अभ्यास कर्यो। प्रणालीनी आंतरिक ऊर्जा में कोईपण प्रकारी कार्य करवामां आवे, चाहे यांत्रिक कार्य होय, रासायनिक कार्य होय, तो पण आंतरिक ऊर्जा में फेरफार थाय छे, ए अभ्यास आपणे कर्यो दोस्तों। हवे आजे आपणे अभ्यास करवानो छे उष्मा द्वारा प्रणालीनी आंतरिक ऊर्जा केवी रीते बदलाय छे। छेल्ले आपणे प्रणाली पर कार्य कर्युं, हवे आपणे अभ्यास करवानो छे के प्रणालीनी आंतरिक ऊर्जा में उष्मानी हेरफेर द्वारा उष्मा आपवाथी प्रणाली ने उष्मा आपवाथी अथवा प्रणाली माथी उष्मा मुक्त थाय त्यारे प्रणालीनी आंतरिक ऊर्जा केवी रीते बदलाय छे एनो अभ्यास आपणे आजे करीशुं दोस्तों। अहींया आगळ जे प्रणालीनी आंतरिक ऊर्जा छे दोस्तों, ने जे आंतरिक ऊर्जानो जे फेरफार छे डेल्टा यू, तमे केवी रीते मापशो? आपणे हवे उष्मानी हेरफेर द्वारा उष्मा आपीशुं, उष्मा लईशुं, तो आंतरिक ऊर्जानो फेरफार केवी रीते मापीशुं? तो दोस्तो, प्रणालीनी आंतरिक ऊर्जानो फेरफार के जे तापमान फेरफारनुं परिणाम छे, जेने उष्मा क्यू कहे छे, जेने उष्मा क्यू कहे छे दोस्तों, बहुत सरस वाक्य छे। उष्मान तमे मापन केवी रीते करशो? तो तापमानना तफावत उपरथी आपणे उष्मानुं मापन करीशुं, अने ए उष्मानुं मापन एटले ज आंतरिक ऊर्जानो फेरफार। हजे एक उदाहरण द्वारा समजावुं दोस्तों। धारो कि आपणी पासे प्रणाली छे, नी प्रारंभिक अवस्था प्रारंभिक अवस्था छे जेनुं तापमान टीए बराबर 30 अंश सेल्सियस छे। धारो के आपणे मानी लीए आ प्रणालीनी आंतरिक ऊर्जा यू ए आपणे लखी दीधी। हवे आपणे शुं करवानुं छे? ध्यानथी सांभळजो। प्रणालीनी आंतरिक ऊर्जानो फेरफार डेल्टा यू तमे केवी रीते मापवाना छो? તો તાપમાનના તફાવત દ્વારા તમે માપવાના છો। તાપમાન ફેરફારનો જે તફાવત આવશે એના ઉપરથી તમે આંતરિક ઊર્જાનો ફેરફાર માપવાના છો। અચ્છા, તો તાપમાન ફેરફાર એટલે શું? તો ઉષ્મા। હવે સમજો શું થશે દોસ્તો। ધારો કે આ પ્રણાલી ઉષ્મા મેળવે છે, ઉષ્મા મેળવે છે। આપણી પ્રણાલી પાણી છે, અંદર એ પાણી ઉષ્મા મેળવે છે। આપણે ઉષ્મા આપી પ્રણાલીને ઉષ્મા આપી 10 મિનિટ સુધી, પછી આપણે ઉષ્મા આપવાનું બંધ કર્યું, પછી આપણે ઉષ્મા આપવાનું બંધ કર્યું। હવે અહીંયા આગળ આવશે પ્રણાલીની અંતિમ અવસ્થા। 10 મિનિટ સુધી આપણે ઉષ્મા આપી, પાણીને આપણે 10 મિનિટ સુધી ઉષ્મા આપવાનું ચાલુ રાખ્યું। 10 મિનિટ પછી ઉષ્મા આપવાનું મેં બંધ કર્યું, અને પછી મેં એ પાણીનું તાપમાન માપ્યું દોસ્તો। તો તાપમાન થયું 50 અંશ સેલ્સિયસ તાપમાન।
तापमान थयु 50 अंश सेल्सियस तापमान। अच्छा तो प्रश्न पोताय के आंतरिक ऊर्जा नो फेरफार केटलो। तो दोस्तों मैं कितनी ऊष्मा आपी, चलो एक प्रश्न हो जाए, मैं कितनी ऊष्मा आपी तो तमने केटले क्रमे मापसो, तो तमे ऊष्मा आपी टीबी माइनस टीए 30 अंश सेल्सियस थी पानी नु तापमान 50 अंश थयु त्या सुधी तमे ऊष्मा आपी। तमे क्या सुधी ऊष्मा आपी? तो 30 अंश सेल्सियस धरावता पानी नु तापमान 50 अंश थाय त्या सुधी तमे ऊष्मा आपी। अच्छा तो आपणे लखीए 50 अंश सेल्सियस माइनस 30 अंश सेल्सियस, आने कहेवाय डेल्टा टी बी अथवा डेल्टा टी। अच्छा डेल्टा टी जवाब केटलो आव्यो दोस्तों? तो 20 अंश सेल्सियस। तो तमे पानी ने केटली ऊष्मा आपी? तो पानी ने आपणे एटली ऊष्मा आपी के जेथी करीने पानी नु तापमान 20 अंश सेल्सियस वध्यु। तो 20 अंश सेल्सियस वधारवा माटे आपणे जे ऊष्मा आपी ये ऊष्मा ने कहेवाय आंतरिक ऊर्जा नो फेरफार। तापमान परिणाम अहीं लख्यू छे, तापमान फेरफारनुं परिणाम छे। पर केवी रीते? तो मैं तमने समझायुं 30 अंश सेल्सियस धरावती धारो के आपणी पासे पाणी छे, मैंने ऊष्मा आपी 10 मिनिट सुधी, पछी मैं ए पाणीनुं तापमान मापी तो 50 अंश सेल्सियस थई गयुं। अच्छा तो तापमान नो तफावत केटलो आव्यो? तो अंतिम अवस्थाना तापमानमांथी प्रारंभिक अवस्थानुं तापमान मैं बात कर्युं, टीबी माइनस टीए 50 अंश ओछा 30 अंश, तो जवाब मने मळ्यो दोस्तों 20 अंश सेल्सियस। तो पाणीए केटली ऊष्मा मेळवी? तो पाणीए 20 अंश सेल्सियस तापमान वधे एटली ऊष्मा मेळवी। अरे आ ऊष्मा एटले आंतरिक ऊर्जानो फेरफार। तो आ वाक्य आ रीते समझी शकाय, आ वाक्यने समजवू होय तो आ रीते समझाय કે ભાઈ આંતરિક ઉર્જાનો ફેરફાર ડેલ્ટા યુ શું છે? તો તાપમાન ફેરફારનું પરિણામ છે। તાપમાન પરિણામનું જે ફેરફાર છે, જે તાપમાન ફેરફારનું જે પરિણામ છે એને આપણે શું કહીશું? તો ક્યુ કહીશું। અચ્છા ક્યુ શું છે? તો આંતરિક ઉર્જાનો ફેરફાર। હવે એક સરસ ઉદાહરણ દ્વારા સમજીએ દોસ્તો, એક બહુ સરસ ઉદાહરણ આપેલું છે। હવે જ્યારે તમે ઉષ્મા દ્વારા પ્રણાલીની આંતરિક ઉર્જાનું માપન કરતા હો ત્યારે જે પાત્ર છે દોસ્તો, પાત્ર એ ઉષ્માવાહક હોવું જોઈએ, ઉષ્માવાહક હોવું જોઈએ। તો હવે આપણે શું કરીશું દોસ્તો, એક કોપરનું પાત્ર લઈશું, કોપરનું પાત્ર છે, કોપર ઉષ્માવાહક છે, એમાં પાણી ધરાવતી પ્રણાલી લઈએ આપણે, પાણી પ્રણાલી છે। હવે દોસ્તો આ કોપરના પાત્રમાં પાણી જે લીધું, પ્રણાલી લીધું, એને કહીએ પ્રારંભિક અવસ્થા, બિક અવસ્થા એ। ચલો પ્રારંભિક અવસ્થાનું જે તાપમાન છે એ તાપમાન આપણે માપ્યું ટી એ। અચ્છા એની જે આંતરિક ઉર્જા છે એને કહીએ યુ એ। આપણે તાપમાન નોંધી લેવાનું દોસ્તો, રૂમનું તાપમાન હોય એટલું જ તાપમાન હોય। આ પ્રારંભિક અવસ્થાની મેં માહિતી લખી। હવે દોસ્તો આપણે શું કરવાનું? એક મોટો ઉષ્મા સંગ્રાહક પાત્ર લેવાનું, મોટું પાત્ર લેવાનું આ રીતે। આ મોટો ઉષ્મા સંગ્રાહક, મોટું ઉષ્મા સંગ્રાહક પાત્ર છે। હવે આ ઉષ્મા સંગ્રાહક પાત્રનું તાપમાન છે ટીબી,
અને ટીબી એ ટીએ કરતાં વધુ છે. આપણા કોપરના પાત્રમાં ભરેલા પાણીના તાપમાન કરતાં વધુ છે. આપણે લખીએ ટીબી માઇનસ ટીએ, અહીંયા લખીએ ટીબી ગ્રેટર ધેન ટીએ. હવે દોસ્તો આપણે શું કરવાનું છે? તો આ જે કોપરનું જે પાત્ર છે ને એને આમાં મૂકી દેવાનું. આ કોપરનું જે પાત્ર છે કે જે અવસ્થા એ છે જેનું તાપમાન ટીએ છે, આંતરિક ઊર્જા યુએ છે, એને અહીંયા મૂકી દઈએ. આ પાત્રને મેં અહીંયા મૂકી દીધું કે જેમાં પાણી ધરાવતી પ્રણાલી છે. અચ્છા, આનું તાપમાન કેટલું છે? તો ટીએ. હવે દોસ્તો 10 મિનિટ આપણે રાખવાનું પાત્ર. આ મોટા સંગ્રાહક પાત્રમાં કોપરનું પાત્ર મૂકી દીધું મેં. હવે શું થશે દોસ્તો? આ પાત્રનું તાપમાન વધુ છે. કોપરમાં રહેલા પાણીનું તાપમાન ઓછું છે. પરિણામે આ કોપરનું પાત્ર કે જેમાં પાણી છે એ પાણી ઉષ્માનું શોષણ કરશે, ઉષ્મા મેળવશે. પ્રણાલી ઉષ્માનું શોષણ કરશે. શેમાંથી? તો મોટા ઉષ્મા સંગ્રાહક પાત્રમાંથી, જેનું તાપમાન ઊંચું છે. હવે થોડાક સમય પછી, 10-15-20 મિનિટ પછી, આપણે આ કોપરનું પાત્ર બહાર કાઢી લેવાનું. મેં બહાર કાઢી લીધું. એમાં પાણી છે. આ પાણીએ મોટા ઉષ્મા સંગ્રાહક પાત્રમાંથી ઉષ્મા મેળવી, પરિણામે આ પાત્રનું તાપમાન થઈ જશે ટીબી. આપણે ક્યાં સુધી રાખ્યું? આ મોટા પાત્રનું જે તાપમાન હતું એ તાપમાન આ તાપમાન મેળવે છે, પાણી ઉષ્મા મેળવે છે. થોડાક સમય પછી બહાર કાઢી લીધું. તો હવે આ પાણીનું અવસ્થા થશે એ, એની આંતરિક ઉર્જા થશે યુ એ, તાપમાન થશે ટીબી. તો આપણા પાત્રએ કેટલી ઉષ્મા મેળવી? તો સૂત્ર આવશે ડેલ્ટા ટી બરાબર ટીબી માઇનસ ટીએ. કેટલી ઉષ્મા મેળવી? તો ટીબી માઇનસ ટીએ, જેને કહેવાય ક્યુ. 30માંથી 50 થયું, 30માંથી 70 થયું, જે હોય. માનો કે આનું 30 અંશ છે, આનું 50 થઈ ગયું. તો 50 અંશ સેલ્સિયસ ઓછા 30 અંશ સેલ્સિયસ, તો 20 અંશ સેલ્સિયસ વધારો કર્યું. સોરી દોસ્તો, તો 20 અંશ સેલ્સિયસ વધારવા માટે મેળવેલી ઉષ્મા. તો દોસ્તો આંતરિક ઉર્જાનો ફેરફાર શું થાય? તો ડેલ્ટા યુ બરાબર ટીબી માઇનસ ટીએ બરાબર ક્યુ. તો કહી શકાય ડેલ્ટા યુ બરાબર ક્યુ થશે. હવે આ ડેલ્ટા યુ બરાબર મેં ક્યુ લખી દીધું અહીંયા આગળ. હવે હું તમને એક પ્રશ્ન પૂછું છું, ધ્યાનથી સાંભળજો. આ પાણીએ ઉષ્મા મેળવી, કેટલી ઉષ્મા મેળવી? તો 20 અંશ સેલ્સિયસ તાપમાન વધે એટલી ઉષ્મા મેળવી. ધારો કે જો પ્રણાલી પર્યાવરણમાંથી ઉષ્મા મેળવે તો આંતરિક ઉર્જામાં વધારો થાય. દોસ્તો જો પ્રણાલી પર્યાવરણમાંથી ઉષ્માનું શોષણ કરે તો પ્રણાલીની આંતરિક ઉર્જા વધશે. તો એ વખતે ક્યુનું મૂલ્ય પ્લસ આવે. જો શોષણ થાય તો ક્યુનું મૂલ્ય થાય ધન. ધનનો મતલબ દોસ્તો શું થાય? ધનનો મતલબ એ થયો કે આંતરિક ઉર્જા વધી, ઉષ્માનો વધારો થયો. પ્રારંભિક અવસ્થામાં પ્રણાલીની જે ઉષ્મા હતી એના કરતાં અંતિમ અવસ્થાની ઉષ્માનો વધારો થયો. પણ કલ્પના કરો કે આનાથી ઉલટું હોય. તો ધારો કે આપણા પાણીને ફ્રીઝરમાં મૂકી દઈએ તો શું થશે? ફ્રીઝમાં જે ફ્રીઝર હોય એમાં મૂકી દઈએ તો શું થશે? તો આપણું પાણી ઉષ્મા ગુમાવશે. અચ્છા, જો પ્રણાલી
પોતાની ઉષ્મા પર્યાવરણને આપી દે. જો પ્રણાલી ઉષ્મા ગુમાવે તો એ વખતે દોસ્તો ક્યુનું મૂલ્ય થાય ઋણ. એ વખતે સૂત્ર લખાય ડેલ્ટા યુ બરાબર માઇનસ ક્યુ, એનો મતલબ થાય આંતરિક ઉર્જામાં ઘટાડો થયો. ચલો એક ઉદાહરણ લઈએ, આપણે શરૂઆતમાં જે લીધું એ. ધારો કે પાણીનું તાપમાન 30 અંશ સેલ્સિયસ છે, હવે એને આપણે ફ્રીઝરમાં મૂકી દીધું 10-15 મિનિટ 20 મિનિટ માટે, પછી બહાર કાઢ્યું, તાપમાન માપ્યું, તો દોસ્તો તાપમાન થઈ ગયું 20 અંશ સેલ્સિયસ. તાપમાન થઈ ગયું 20 અંશ સેલ્સિયસ. તેનો મતલબ શું થયો કે પ્રારંભિક અવસ્થામાં પ્રણાલીનું જે તાપમાન હતું એમાં ઘટાડો થયો. અચ્છા, તાપમાનમાં ઘટાડો ક્યારે થાય? જ્યારે પ્રણાલી ઉષ્મા ગુમાવે ત્યારે. અચ્છા, કેટલા તાપમાન, કેટલો ઘટાડો થયો? તો 10 અંશ સેલ્સિયસનો ઘટાડો થયો. તો દોસ્તો પાણીએ કેટલી ઉષ્મા ગુમાવી? તો પાણીએ 10 અંશ સેલ્સિયસનો ઘટાડો થાય એટલી ઉષ્મા ગુમાવી. પરિણામે શરૂઆતનું જે પાણી હતું 30 અંશ સેલ્સિયસ તાપમાન ધરાવતું પાણી અને 20 અંશ સેલ્સિયસ તાપમાન ધરાવતું પાણી, તો દોસ્તો અહીંયા આગળ ઉષ્મા દૂર થાય છે, ઉષ્મા મુક્ત થાય છે. તો એ વખતે આંતરિક ઉર્જામાં ઘટાડો થાય. જો પ્રણાલી ઉષ્માનું શોષણ કરે એટલે પ્રારંભિક અવસ્થા કરતાં અંતિમ અવસ્થાનું તાપમાન વધુ હોય તો એ વખતે ઉષ્મા મેળવી કહેવાય, એટલે ક્યુનું મૂલ્ય ધન આવે. અને દોસ્તો પ્રણાલી ઉષ્મા ગુમાવે તો એ વખતે ક્યુનું મૂલ્ય ઋણ થશે. એ વખતે લખાય ડેલ્ટા યુ બરાબર માઇનસ ક્યુ અને અહીંયા લખાય ડેલ્ટા યુ બરાબર પ્લસ ક્યુ. પ્લસ ક્યુનો મતલબ થાય દોસ્તો ઉષ્મા મેળવી, પ્રણાલીની આંતરિક ઉર્જા વધી. અને માઇનસ ક્યુનો મતલબ થાય પ્રણાલીએ ઉષ્મા ગુમાવી. કેટલી ઉષ્મા ગુમાવી? તો આટલું તાપમાન ઘટે ત્યાં સુધી ઉષ્મા ગુમાવી. તો આને કહેવાય દોસ્તો ઉષ્માના ફેરફાર દ્વારા આંતરિક ઉર્જાનો ફેરફાર. ફરીથી દોસ્તો એક વખત જોઈ લઈએ. અહીંયા આગળ આ ઉષ્માની લેવડ દેવડની વસ્તુ દાખલાના, આપણા જે દાખલા આવશે એમાં એનો ઉપયોગ કરવામાં આવશે. ધારો કે પ્રણાલી છે દોસ્તો, 30 અંશ સેલ્સિયસ તાપમાન છે. હવે જો એ ઉષ્મા મેળવે તો પ્રણાલીનું તાપમાન વધશે, તો નવી અવસ્થા પ્રાપ્ત થશે. પ્રણાલી આનું તાપમાન થયું 50 અંશ સેલ્સિયસ તાપમાન. અચ્છા, કેટલી ઉષ્મા મેળવી? તો ડેલ્ટા ટી ઇઝ ઇક્વલ ટુ ટી બી માઇનસ ટી એ. અચ્છા, તો 50 ઓછા 30 20 અંશ સેલ્સિયસ. તો એમ કહેવાય કે આપણી પાણીએ, આપણી પ્રણાલીએ 20 અંશ સેલ્સિયસનો વધારો થાય એટલી ઉષ્મા મેળવી. કેટલી ઉષ્મા મેળવી? તો 20 અંશ સેલ્સિયસનો વધારો થાય ત્યાં સુધી. તો દોસ્તો અહીંયા લખાય ડેલ્ટા યુ બરાબર પ્લસ ક્યુ. આંતરિક ઉર્જામાં વધારો થશે. 30 અંશ સેલ્સિયસ ધરાવતા પાણીની આંતરિક ઉર્જા કરતાં 50 અંશ સેલ્સિયસ ધરાવતા પાણીની આંતરિક ઉર્જા વધુ હશે. હવે દોસ્તો એનાથી વિરુદ્ધ જોઈએ. ધારો કે આ પ્રણાલીને આપણે ફ્રીઝરમાં મૂકી દઈએ, તાપમાન ઘટાડીએ, અથવા ઉષ્મા મુક્ત કરે છે. 10-15 મિનિટ પછી દોસ્તો આપણી પ્રણાલી નું તાપમાન થઈ ગયું 20 અંશ સેલ્સિયસ તાપમાન. 20 અંશ સેલ્સિયસ ધ્યાન રાખજો, કેટલી ઉષ્મા ગુમાવી? તો 10 અંશ સેલ્સિયસ તાપમાન ઘટે ત્યાં સુધી. હવે જવાબ માઇનસ આવશે. તમે જુઓ ડેલ્ટા ટી ઇઝ ઇક્વલ ટુ અંતિમ અવસ્થાના તાપમાનમાંથી પ્રારંભિક અવસ્થાનું તાપમાન. તો 20 ઓછા 30
तो माइनस 10 अंश सेल्सियस। अच्छा माइनस 10 तो मतलब शुं थाय छे के 30 अंश सेल्सियस धरावतुं पाणी एटली उष्मा गुमावे छे के जेथी करीने 10 अंश सेल्सियस तापमान घट्युं। तापमान घट्युं। अच्छा तो केटलुं के आंतरिक ऊर्जामां फेरफार केटलो थयो हशे? तो 10 अंश सेल्सियस तापमान मुक्त करता ओछा थता जे उष्मा मुक्त करी ए मुक्त थयेली उष्माने आंतरिक ऊर्जानो फेरफार कहेवाय। तो डेल्टा यू इज इक्वल टू माइनस क्यू। आ क्यू नो माइनस तो मतलब थाय उष्मा गुमावे छे। माइनस नो मतलब थाय उष्मा गुमावे छे। तो आने कहेवाय दोस्तों उष्मा द्वारा आंतरिक ऊर्जानो फेरफार। હવે એક બીજો સરસ ટોપિક આવે છે દોસ્તો, આપણને કોઈ પ્રશ્ન પૂછે કે ભાઈ આપણે પ્રણાલીને ની આંતરિક ઉર્જામાં કાર્ય અને ઉષ્મા બંને દ્વારા ફેરફાર લાવીએ તો? જો એટલે કે પ્રણાલીની આંતરિક ઉર્જામાં ફેરફાર ઉષ્મા દ્વારા અને કાર્ય દ્વારા કરવામાં આવે તો એને સામાન્ય કિસ્સો કહેવાય દોસ્તો। સામાન્ય કિસ્સો, આપણે એવા સામાન્ય કિસ્સાની વાત કરીએ કે જેમાં પ્રણાલીની આંતરિક ઉર્જા ઉષ્મા અને કાર્ય બંને દ્વારા ફેરફાર લાવવાનો, ઉષ્માનો પણ વિનિમય થશે અને પ્રણાલી પર કાર્ય થશે અથવા પ્રણાલી દ્વારા કાર્ય થશે। આ સામાન્ય કિસ્સો છે દોસ્તો। હવે આપણે પ્રણાલીની આંતરિક ઉર્જામાં ફેરફાર કરવાનો છે પણ બંને દ્વારા, ઉષ્મા દ્વારા અને કાર્ય દ્વારા, તો આંતરિક ઉર્જાનો ફેરફાર કેવી રીતે માપી શકાય? દાખલા તરીકે દોસ્તો એક પાત્ર લઉં હું, આ પાત્રમાં મેં પાણી ભર્યું, પાણી પ્રણાલી છે આપણી। હવે આ પ્રણાલીની આંતરિક ઉર્જામાં મારે ફેરફાર કરવો છે, કોના દ્વારા? તો ઉષ્મા દ્વારા। અચ્છા બીજા કોના દ્વારા? તો કાર્ય દ્વારા। હું હવે આ પ્રણાલીને ઉષ્મા દ્વારા પણ આંતરિક ઉર્જામાં ફેરફાર અડાઈશ અને કાર્ય દ્વારા, બંને એક સાથે હશે, કાર્ય અને ઉષ્મા દ્વારા। તો દોસ્તો આંતરિક ઉર્જાનો ફેરફાર કેટલો થાય? તો દોસ્તો ચોખોન ચર્ટી સાહેબ, આ બંનેના સરવાળા જેટલો। આંતરિક ઉર્જામાં ફેરફાર કેટલો થયો હશે? તો ક્યુ પ્લસ ડબલ્યુ જેટલો। તો તમારે આમાં માપવાનું, પછી આપણે સમજીએ ઉષ્મા મેળવીએ તો શું થાય, ઉષ્મા દૂર થાય તો શું થાય, પ્રણાલી પર કાર્ય થાય તો શું થાય, એ પછીનો વિષય છે। પણ હવે આ પ્રણાલીને મારે આંતરિક ઉર્જાનો ફેરફાર કરવો છે, ડેલ્ટા યુ મારે શોધવો છે। તો હવે આ પ્રણાલીએ મેળવેલી ઉષ્મા અથવા ગુમાવેલી ઉષ્મા પ્લસ પ્રણાલી પર થયેલું કાર્ય અથવા પ્રણાલી દ્વારા થયેલા કાર્યના સરવાળા દ્વારા થાય। ધ્યાનથી સાંભળજો દોસ્તો, મારે આંતરિક ઉર્જાનો ફેરફાર શોધવો હોય તો ડેલ્ટા યુ બરાબર ક્યુ પ્લસ ડબલ્યુ થાય। આ બંનેનો હું સરવાળો કરું એટલું આંતરિક ઉર્જાનો ફેરફાર થાય। હવે દોસ્તો તમે સમજો આખી વાત શું થશે અહીંયા આગળ। ધ્યાનથી સમજો દોસ્તો, આપણે સૂત્ર લખીએ ડેલ્ટા યુ ઇઝ ઇક્વલ ટુ ક્યુ પ્લસ ડબલ્યુ, બંને સંયુક્ત છે ઉષ્મા અને કાર્ય। હવે જો આ પ્રણાલી
ધ્યાનથી સમજો દોસ્તો, અહીંયા આગળ ધ્યાનથી સમજો. અહીંયા આગળ અહીંયા લખીએ ડેલ્ટા યુ બરાબર ક્યુ પ્લસ ડબલ્યુ. હવે તમારી પાસે બે શક્યતાઓ છે. ચલો પહેલી શક્યતા, પ્રણાલી ઉષ્મા મેળવે. ચલો પ્રણાલી ઉષ્મા મેળવશે તો તાપમાન વધવાનું છે. બીજું, પ્રણાલી પર કાર્ય થાય છે. પહેલી શક્યતા, ઉષ્મા મેળવે છે અને પ્રણાલી પર કાર્ય થાય છે. તો હવે સૂત્ર કેવી રીતે લખશો દોસ્તો? તો ઉષ્મા મેળવે છે તો કિનું મૂલ્ય ધન થશે, પ્રણાલી પર કાર્ય થાય છે તો ડબલ્યુનું મૂલ્ય પણ ધન થશે. ધન થશે કારણ કે પ્રણાલી ઉષ્મા મેળવે છે, તાપમાન વધશે, પ્રણાલી પર કાર્ય થાય છે. આપણે શીખી ગયા યાંત્રિક કાર્ય, વિદ્યુત કાર્ય, એક કિલો ઝૂલ જેટલું કરી દીધું. જો પ્રણાલી ઉષ્મા મેળવે, પ્રણાલી પર કાર્ય થાય તો દોસ્તો ક્યુનું મૂલ્ય પણ ધન આવશે, ડબલ્યુનું મૂલ્ય પણ ધન આવશે. ચલો દોસ્તો, બીજી શક્યતા, આ પાત્ર છે, આ પાણી છે. આ પહેલી શક્યતા છે દોસ્તો. હવે આ હું લખું છું બીજી શક્યતા. હવે અહીંયા શું થશે ધ્યાનથી સાંભળજો. પાણી ઉષ્મા ગુમાવે છે, ઉષ્મા ગુમાવે છે એટલે તાપમાન ઘટશે. અને લખીએ પ્રણાલી દ્વારા કાર્ય થાય છે. અચ્છા, ઉષ્મા ગુમાવે છે તો ક્યુનું મૂલ્ય માઇનસ થશે, ઉષ્મા ઓછી થાય છે. 30° સેલ્સિયસ હતું અને 20° થયું તો કેટલી ઉષ્મા ઘટી? તો 10° સેલ્સિયસનો ઘટાડો થાય એટલી ઉષ્મા ઘટી. તો અહીંયા માઇનસ ડબલ્યુ આવશે. પ્રણાલી દ્વારા કાર્ય થાય છે તો અહીંયા ડબલ્યુનું મૂલ્ય માઇનસ થશે. ઉષ્મા આંતરિક ઉર્જામાં ઘટાડો થાય દોસ્તો, આંતરિક ઉર્જામાં ઘટાડો થાય. જો પ્રણાલી ઉષ્મા ગુમાવે, પ્રણાલી દ્વારા કાર્ય થાય તો દોસ્તો એ વખતે સૂત્ર બનશે. આ પહેલી શક્યતા, આ બીજી શક્યતા, ઉષ્મા ગુમાવે છે તો માઇનસ ક્યુ, પ્રણાલી દ્વારા કાર્ય થાય છે તો માઇનસ ડબલ્યુ. તમારે સરવાળો જ કરવાનો છે. ભલે માઇનસ માઇનસનો મતલબ અહીંયા આગળ ઉષ્મા ગુમાવે છે, માઇનસનો મતલબ બાદ બાકી કરતા નથી આપણે. આ માઇનસનો મતલબ થાય પ્રણાલી ઉષ્મા ગુમાવે છે. અહીંયા પ્રણાલી દ્વારા કાર્ય થાય છે માટે અહીંયા મેં માઇનસ લખ્યું. અહીંયા પ્રણાલી પોતે કાર્ય કરશે, પોતે કાર્ય કરે તો ઉર્જામાં ઘટાડો થાય, આંતરિક ઉર્જામાં ઘટાડો થાય. અચ્છા, આ બે શક્યતાઓ છે દોસ્તો. હવે એ સિવાય ત્રીજી બીજી શક્યતા હું તમને લખાવું. ધારો કે ડેલ્ટા યુ બરાબર ક્યુ માઇનસ ડબલ્યુ હોય તો, તેનો મતલબ એ થાય કે પ્રણાલીએ ઉષ્મા મેળવી પરંતુ પ્રણાલી દ્વારા કાર્ય થાય છે, પ્રણાલીનું મૂલ્ય પ્લસ છે. જોઈ લો અહીંયા દોસ્તો, પ્લસ. તો આનો મતલબ થાય પ્રણાલી ઉષ્મા મેળવે છે, પ્રણાલી દ્વારા કાર્ય થાય છે. આ સૂત્રનો મતલબ થાય પ્લસ ક્યુ માઇનસ ક્યુ, આ માઇનસ ડબલ્યુ. પ્રણાલી ઉષ્માનું શોષણ કરે છે અને પ્રણાલી દ્વારા કાર્ય થાય છે. ચલો ધારો કે ચોથી શક્યતા, ડેલ્ટા યુ બરાબર માઇનસ ક્યુ પ્લસ ડબલ્યુ હોય તો શું થયું એનો મતલબ? આનો મતલબ એ થયો પ્રણાલી ઉષ્મા ગુમાવે છે પણ પ્રણાલી પર કાર્ય કરવામાં આવે છે. આનો મતલબ થાય માઇનસનો મતલબ ઉષ્મા ગુમાવે છે અને આ પ્લસનો મતલબ થાય પ્રણાલી પર કાર્ય થાય છે. તો જ્યારે સંયુક્ત રીતે, જ્યારે તમે સંયુક્ત રીતે ઉષ્મા મેળવે, ઉષ્મા હોય અને કાર્ય હોય તો આંતરિક ઉર્જાનો ફેરફાર કેવી રીતે શોધી શકાય? તો દોસ્તો એક જ સૂત્ર છે એનું, કે ભાઈ ડેલ્ટા યુ બરાબર બંનેનો સરવાળો કરો. ડેલ્ટા યુ બરાબર ક્યુ પ્લસ ડબલ્યુ.
दोस्तों आ समीकरण ने कहवा उष्मा गतिशास्त्र प्रथम नियम नु गणितीय स्वरूप प्रथम नियम जे आ तमे सीखीने आव्या छो हूँ तमने हमणां हाल समझाईश एटले तमने याद आवशे हा ज्यारे कोई प्रणाली पर उष्मा अने कार्य द्वारा तमे आंतरिक ऊर्जा में ज्यारे फेरफार करावो छो उष्मा अने कार्य बन्ने द्वारा तमे ज्यारे प्रणालीनी आंतरिक ऊर्जा में फेरफार करावो छो त्यारे आंतरिक ऊर्जा नो फेरफार केटलो हशे तो दोस्तों स्वाभाविक छे उष्मा अने कार्यना सरवाळा जेटलो तो मैं लख्यु उष्मा अने कार्यना सरवाळा जेटलो फरीथी दोस्तों ज्यारे कोई प्रणाली पर उष्मा द्वारा अने कार्य द्वारा एम बन्ने द्वारा प्रणालीनी आंतरिक ऊर्जा नो फेरफार आपणे ज्यारे शोधवानो होय त्यारे केवी रीते शोधाय तो ए वखते प्रणालीनी आंतरिक ऊर्जा नो फेरफार डेल्टा यू उष्मा अने कार्यना सरवाळा द्वारा मेळवी शकाय आ सूत्रने उष्मा गतिशास्त्रनुं गणितीय स्वरूप कहेवामां आवे छे दोस्तों उष्मा गतिशास्त्रनुं गणितीय स्वरूप कहेवामां आवे छे हवे तीजी शक्यता दोस्तों मैं चार शक्यता आपी उष्मा मेळवे तो क्यूनुं मूल्य धन थाय आपणे लखीए प्रणाली उष्मा मेरवे तो क्यूनु मूल्य उष्मा नु मूल्य धन प्रणाली उष्मा घुमावे तो उष्मा नु मूल्य ऋण प्रणाली पर कार्य थाय तो डब्ल्यू नु मूल्य धन प्रणाली वडे कार्य थाय तो डब्ल्यू नु मूल्य ऋण छे आ मैं लखी दीधु अहींया आगर पछी सुधारा वधारा कराय हवे दोस्तों तीजी शक्यता छे जो प्रणालीनी आंतरिक ऊर्जा नो तफावत डेल्टा यू उष्मा द्वारा के कार्य द्वारा थतू न होय तो दोस्तों जोरदार वस्तु छे जोरदार समझी लेजो आनो मतलब थाय जो प्रणालीनी आंतरिक ऊर्जानो फेरफार उष्मा द्वारा पण नथी करवानो के कार्य द्वारा पण नथी करवानो तीजी शक्यता छे प्रणालीनी आंतरिक ऊर्जानो फेरफार डेल्टा यू उष्मा द्वारा पण शोधवानो नथी अने कार्य द्वारा पण शोधवानो नथी अच्छा आनो मतलब शुं थाय दोस्तों खबर छे प्रणाली उष्मा मेरवे पण नहीं उष्मा गुमावे पण नहीं लखीए आनो मतलब शुं थाय सारू आनो मतलब शुं थाय दोस्तों जो प्रणालीनी आंतरिक ऊर्जानो तफावत डेल्टा यू उष्मा द्वारा के कार्य द्वारा थतुं न होय तो आनो मतलब शुं थाय प्रणाली उष्मा गुमावे नहीं के मेरवे पण नहीं के उष्मा मेरवे पण नहीं स्वाभाविक छे उष्मा द्वारा तमारे कार्य कर आंतरिक ऊर्जा नो फेरफार करवो नथी तो ने मतलब शुं थयो प्रणाली उष्मा गुमावे पण नहीं के उष्मा मेरवे पण नहीं अच्छा कार्य द्वारा पण नथी करवानुं तो ने मतलब थाय प्रणाली पर कार्य अथवा प्रणाली द्वारा कार्य थतुं नथी कोई प्रकारनुं कार्य थतुं नथी दोस्तों प्रणाली उष्मा मेरवती पण नथी उष्मा गुमावती पण नथी प्रणाली पर कार्य थतुं नथी के प्रणाली द्वारा पण कार्य थतुं नथी दोस्तों कई प्रणाली कहेवाय याद करो आ कई प्रणालीनी मैं बात करी आपणे प्रणालीनी आंतरिक ऊर्जानो फेरफार शोधवो छे पण केवी रीते तो प्रणाली उष्मा गुमावे पण नहीं उष्मा मेरवे पण नहीं प्रणाली पर कार्य थाय नहीं के प्रणाली द्वारा पण कार्य थाय नहीं
दोस्तों निराली प्रणाली थी, तो हवे निराली प्रणाली में आंतरिक ऊर्जा फेरफार केवी रीते थाय? निराली प्रणाली उष्मा मेरवशे पण नहीं, उष्मा गुमावशे पण नहीं। निराली प्रणाली उष्मा गुमावशे नहीं के उष्मा मेरवशे पण नहीं। प्रणाली पर कार्य थशे नहीं के प्रणाली द्वारा पण कार्य थशे नहीं। तो दोस्तों आ संजोगों में शू थाय, आ संजोगों में शू थशे? मानो कि प्रणाली उष्मा गुमावे पण नहीं अने मेरवे नहीं, तो एनो मतलब शू थयो? क्यू बराबर शून्य। प्रणालीनी उष्मा जे छे एज रहेशे। मानो कि 30 अंश सेल्सियस धरावती उष्मा छे, तो थोड़ाक समय पछी 30 अंश सेल्सियस धरावती ज उष्मा होय, तो 30 अंश ओछा 30 अंश करो तो क्यू आवशे शून्य। फरीथी हुं बोलुं, ध्यानथी सांभळजो। प्रणाली उष्मा गुमावशे पण नहीं, उष्मा मेरवशे पण नहीं। तो एनो मतलब शुं थयो? के निराली प्रणालीनी प्रारंभिक अवस्थानुं तापमान धारो के 30 अंश सेल्सियस छे, અને અંતિમ અવસ્થાનું તાપમાન પણ 30 અંશ સેલ્સિયસ છે, તો ટીબી માઇનસ ટીએ કરીએ તો ક્યુનો ફેરફાર શૂન્ય આવશે, કારણ કે ઉષ્મા મેળવશે પણ નહીં, ગુમાવશે પણ નહીં, તો જ તાપમાન 30 અંશ સેલ્સિયસ રહે। પ્રણાલી પર કાર્ય થતું નથી અથવા પ્રણાલી દ્વારા કાર્ય થતું નથી, તો એ વખતે ડબલ્યુનું મૂલ્ય પણ શૂન્ય આવશે, કારણ કે કાર્ય થતું જ નથી। કાર્ય થતું હોય તો તમે માપી શકો। અહીંયા પ્રણાલી દ્વારા કાર્ય થતું નથી કે પ્રણાલી પર પણ કાર્ય થતું નથી, તો હવે નિરાલી પ્રણાલી માટે આંતરિક ઉર્જાનો ફેરફાર કેવી રીતે શોધાય? નિરાલી પ્રણાલી માટે ડેલ્ટા યુ કેવી રીતે શોધી શકાય? ડેલ્ટા યુ બરાબર ક્યુ પ્લસ ડબલ્યુ। નિરાલી પ્રણાલી ઉષ્મા ગુમાવે પણ નહીં, ઉષ્મા મેળવે પણ નહીં, તો ક્યુનો તફાવત ક્યુ બરાબર શૂન્ય। નિરાલી પ્રણાલી પર કાર્ય થતું નથી કે નિરાલી પ્રણાલી દ્વારા પણ કાર્ય થતું નથી, તો અહીંયા લખીશું શૂન્ય પ્લસ શૂન્ય, તો ડેલ્ટા યુ બરાબર શૂન્ય। દોસ્તો જોઈ લો, આ જોઈ લો દોસ્તો, નિરાલી પ્રણાલીમાં આંતરિક ઉર્જાનો ફેરફાર ના થાય। કેમ ના થાય? કારણ કે નિરાલી પ્રણાલી ઉષ્મા મુક્ત કરતી નથી, ઉષ્મા મેળવતી પણ નથી, ક્યુ બરાબર શૂન્ય। નિરાલી પ્રણાલી દ્વારા કાર્ય થતું નથી કે નિરાલી પ્રણાલી પર કાર્ય થતું નથી, એટલે કાર્ય બરાબર શૂન્ય। હવે ડેલ્ટા યુ બરાબર ક્યુ પ્લસ ડબલ્યુ, તો ઝીરો પ્લસ ઝીરો, તો ડેલ્ટા યુ બરાબર શૂન્ય। તો આનો મતલબ થાય દોસ્તો, નિરાલી પ્રણાલીમાં આંતરિક ઉર્જાનો ફેરફાર થતો નથી। ફરીથી દોસ્તો, હવે આપણે ત્રીજી શક્યતાનો વિચાર કરીએ। જો પ્રણાલીની આંતરિક ઉર્જાનો તફાવત ડેલ્ટા યુ તમારે શોધવો છે, કેવી પ્રણાલી કે જેમાં ઉષ્મા દ્વારા કે કાર્ય દ્વારા આંતરિક ઉર્જામાં ફેરફાર થતો ના હોય, તો દોસ્તો એવી તો એક જ પ્રણાલી છે, નિરાલી। નિરાલી પ્રણાલી ઉષ્મા ગુભાવશે પણ નહીં, ઉષ્મા મેળવશે પણ નહીં। શરૂઆતનું તાપમાન હતું એટલું જ અંતિમ અવસ્થામાં હશે, ક્યુ બરાબર શૂન્ય, કાર્ય થતું નથી, ડબલ્યુ બરાબર શૂન્ય। તો નિરાલી પ્રણાલી માટે ડેલ્ટા યુ બરાબર ક્યુ પ્લસ ડબલ્યુ, આ ઉષ્માગતિશાસ્ત્રનો પ્રથમ નિયમ, શાસ્ત્રના પ્રથમ નિયમનું ગાણિતીય સ્વરૂપ છે ડેલ્ટા યુ બરાબર ક્યુ પ્લસ ડબલ્યુ। હવે નિરાલી પ્રણાલીમાં ક્યુ બરાબર શૂન્ય મૂક્યું, ડબલ્યુ બરાબર શૂન્ય મૂક્યું, કારણ કે ઉષ્મા ગુમાવશે નહીં, મેળવશે નહીં, નિરાલી પ્રણાલી કાર્ય કરતું નથી, ડબલ્યુ બરાબર શૂન્ય, ક્યુ બરાબર શૂન્ય, કોઈને આપ્યા પણ નહીં, મેળવ્યા પણ નહીં, પ્રણાલી પર કાર્ય થતું નથી, ડબલ્યુ બરાબર શૂન્ય। તો નિરાલી પ્રણાલી માટે ઉષ્માગતિશાસ્ત્રના પ્રથમ નિયમનું સ્વરૂપ લખ્યું ક્યુ પ્લસ ડબલ્યુ, શૂન્ય શૂન્ય, તો ડેલ્ટા યુ બરાબર શૂન્ય। તો દોસ્તો શું લખાય ખબર છે? અહીંયા લખી શકાય, ધ્યાનથી સમજો દોસ્તો, નિરાલી પ્રણાલી ડેલ્ટા યુ બરાબર શૂન્ય આવ્યું, તો વાક્ય લખાય
निराली प्रणाली नी आंतरिक ऊर्जा अचर होय छे, एमां कोई फेरफार ना थाय। बंद प्रणाली में तमे करी शको, खुली प्रणाली में फेरफार थई शके, पण निराली प्रणाली नी आंतरिक ऊर्जा में फेरफार ना थाय। केम? कारण के उष्मा गुमावशे नहीं, मेरवशे नहीं। क्यू बराबर शून्य, प्रणाली कार्य करवानी नथी। डब्ल्यू बराबर शून्य, तो डेल्टा यू बराबर शून्य, तो कही शकाय निराली प्रणाली नी आंतरिक ऊर्जा अचर होय छे। दोस्तों आने कहेवाय उष्मा गतिशास्त्रनो प्रथम नियम, आने ऊर्जा संचयनो नियम पण कहेवामां आवे छे। ऊर्जा संचय नो नियम, दोस्तों याद छे ऊर्जा संचय नो नियम शू कहे छे? ऊर्जा उत्पन्न करी शकाती नथी, शकाती नथी, तथा ऊर्जा नो नाश थतो नथी, परंतु ऊर्जाना एक स्वरूप माथी बीजा स्वरूप में रूपांतर थाय छे। ऊर्जानु आने कहेवाय ऊर्जा संचयनो नियम। अच्छा, खुली प्रणाली माटे, बंद प्रणाली माटे तमे क्यू प्लस डब्ल्यू शोधी शको। जो प्रणाली उष्मा मेरवे तो क्यूनु मूल्य धन, प्रणाली उष्मा गुमावे तो क्यूनु मूल्य ऋण, प्रणाली पर कार्य थाय तो डब्ल्यूनु मूल्य धन, प्रणाली वडे कार्य थाय तो डब्ल्यूनु मूल्य ऋण। पर जो प्रणाली उष्मा मेरवे नहीं, उष्मा गुमावे नहीं, प्रणाली द्वारा कार्य थाय नहीं, तो ए वखते दोस्तों क्यू बराबर शून्य थाय, डब्ल्यू बराबर शून्य थाय। ए वखते लखाय डेल्टा यू बराबर शून्य। तो एम कही शकाय के निराली प्रणाली नी आंतरिक ऊर्जा अचर होय छे, तेमां फेरफार ना थाय। थोड़ाक समय माटे जे तमे निराली प्रणाली नुं सर्जन कर्युं एनी आंतरिक ऊर्जा में फेरफार थतो नथी। केम? निराली प्रणाली उष्मा गुमावशे नहीं, उष्मा मेरवशे नहीं, क्यू बराबर शून्य, प्रणाली द्वारा कार्य थतुं नथी, डब्ल्यू बराबर शून्य, तो जोई लो डेल्टा यू बराबर शून्य। प्रारंभिक अवस्था में जे ऊर्जा हती ए ज ऊर्जा अंतिम अवस्था में हशे। निराली प्रणाली नी आंतरिक ऊर्जा यू वन यू ए जेटली हशे एटली ज आंतरिक ऊर्जा अंतिम अवस्था नी हशे। तमे बात बाकी करो तो जवाब शून्य आवे। तो कही शकाय निराली प्रणाली नी आंतरिक ऊर्जा अचर होय छे, जीरो, नथी वधारो थतो नथी घटाडो थतो। केम? नथी उष्मा मेरवती के नथी उष्मा गुमावती, निराली प्रणाली कार्य करती नथी। आ नियम ने ऊर्जा संचयना नियम तरीके पण ओळखवामां आवे छे। ऊर्जा संचयनो नियम तमे शीखीने आव्या छो, ऊर्जा उत्पन्न करी शकाती नथी के ऊर्जानो नाश थतो नथी, परंतु ऊर्जानुं एक स्वरूपमांथी बीजा स्वरूपमां रूपांतर थाय छे। दोस्तों फरीथी एक वखत, જેમ સામાન્ય કિસ્સામાં ઉષ્મા અને કાર્ય દ્વારા આપણે પ્રણાલીની આંતરિક ઉર્જાનો ફેરફાર ડેલ્ટા યુ શોધવો હોય તો કેવી રીતે શોધાય? તો બંનેનો સરવાળો કરવાનો, ક્યુ પ્લસ ડબલ્યુ, મેળવેલી અથવા ગુમાવેલી ઉષ્મા, પ્રણાલી દ્વારા અથવા પ્રણાલી પર થયેલું કાર્ય, બંનેનો સરવાળો કરો, ડેલ્ટા યુ બરાબર ક્યુ પ્લસ ડબલ્યુ। આ સૂત્રને ઉષ્મા ગતિશાસ્ત્રના પ્રથમ નિયમનું ગાણિતીય સ્વરૂપ કહેવામાં આવે છે। જો પ્રણાલી ઉષ્મા મેળવે तो उष्मानु मूल्य धन थाय, क्यूनु मूल्य धन थाय। जो प्रणाली उष्मा गुमावे तो क्यूनु मूल्य ऋण थाय, माइनस, ओछी थाय। जो प्रणाली पर कार्य थाय तो डब्ल्यू नु मूल्य धन थाय। जो प्रणाली वडे कार्य थाय तो डब्ल्यू नु मूल्य ऋण थाय। ए ये किंमतो आ सूत्र में किंमतो बदलाय। मानो कि प्रणाली उष्मा गुमावे छे तो ये माइनस, प्रणाली वडे कार्य थाय छे तो माइनस। જો મેળવે છે ઉષ્મા તો પ્લસ, પ્રણાલી પર કાર્ય થાય છે તો પ્લસ, ઉષ્મા ગુમાવે છે પ્રણાલી વડે કાર્ય થાય છે તો બંને માઇનસ। આ તો કઈ પ્રણાલીની વાત થઈ? ખુલ્લી અને બંધ પ્રણાલી માટે। પણ દોસ્તો આપણે
એવી પ્રણાલીની વાત કરવી છે કે જેમાં ઉષ્માક કાર્ય દ્વારા આંતરિક ઉર્જામાં ફેરફાર થતો ના હોય. તો એવી કઈ પ્રણાલી છે? તો નિરાલી પ્રણાલી. નિરાલી પ્રણાલી શું કરે છે? તો ઉષ્માનો જથ્થો જાળવી રાખે છે. ઉષ્મા કોઈને આપતી નથી, ઉષ્મા પર્યાવરણને આપતી નથી, પર્યાવરણમાંથી ઉષ્મા મેળવતી નથી. નિરાલી પ્રણાલી પોતાની ઉષ્મા પર્યાવરણને આપશે નહીં, પર્યાવરણમાંથી ઉષ્મા મેળવશે નહીં, પરિણામે એનો ઉષ્માનો જથ્થો અચળ રહેશે, ઉષ્મા બદલાશે નહીં. ઉષ્મા બદલાય નહીં તો ક્યુ બરાબર શૂન્ય. ઉષ્મા મેળવશે નહીં, ઉષ્મા ગુમાવશે નહીં. બીજું એ કાર્ય કરતો નથી, નિરાલી પ્રણાલી કાર્ય કરતી નથી. ડબલ્યુ બરાબર શૂન્ય, તો શૂન્ય પ્લસ શૂન્ય તો ડેલ્ટા યુ બરાબર આવ્યું શૂન્ય. તો એનો મતલબ એ થાય કે નિરાલી પ્રણાલીમાં આંતરિક ઉર્જાનો ફેરફાર શૂન્ય છે. એનો મતલબ થાય નિરાલી પ્રણાલીમાં આંતરિક ઉર્જાનો ફેરફાર થતો નથી. નિરાલી પ્રણાલીમાં પ્રારંભિક અવસ્થામાં જે આંતરિક ઉર્જા છે એ જ અંતિમ અવસ્થામાં હોય છે. એટલે કહી શકાય કે નિરાલી પ્રણાલીની આંતરિક ઉર્જા અચર હોય છે. આ નિયમને ઉર્જા સંચયના નિયમ તરીકે પણ ઓળખવામાં આવે છે. ઉર્જા ઉત્પન્ન કરી શકાતી નથી તથા ઉર્જાનો નાશ થતો નથી, પરંતુ ઉર્જાનું એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતર થાય છે. તો દોસ્તો, આજે આપણે બે પ્રશ્નો શીખ્યા. પ્રણાલીની આંતરિક ઉર્જામાં ઉષ્મા દ્વારા કેવી રીતે ફેરફાર થાય, અને બીજો દોસ્તો સામાન્ય કિસ્સો, ઉષ્મા અને કાર્ય બંને દ્વારા આંતરિક ઉર્જામાં કેવી રીતે ફેરફાર થાય. તો આપણે ત્રણેય પ્રણાલી જોઈ, ખુલ્લી, બંધ અને નિરાલી. નિરાલી પ્રણાલીમાં કોઈ ફેરફાર થતો નથી. આનો દોસ્તો સ્ક્રીનશોટ લઈ લેજો. આ જે મેં વાક્ય લખ્યું છે એ આઈએમપી છે. દાખલામાં ઉપયોગી થશે. તમને કહેશે પ્રણાલી ઉષ્મા મેળવે છે અને આટલું કાર્ય થયું, ઉષ્મા ગુમાવે છે અને આટલું કાર્ય થયું, પર કાર્ય થાય છે, દ્વારા કાર્ય થાય છે. આનો સ્ક્રીનશોટ લઈ લેજો દોસ્તો. તો હવે આપણે નેક્સ્ટ ટાઈમ જ્યારે આગળ વધીશું ત્યારે આનું થોડું રિવિઝન કરીને પછી આગળ વધીશું. જોઈ લો છોકરાઓ, જય મહાદેવ. સ્ક્રીનશોટ લઈ લેજો બધા, દરેક છોકરો સ્ક્રીનશોટ લઈ લે.